हेलो फ्रेंड्स, दीपाली डिशीज में तमारू स्वागत है। आज આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બનતું મિક્સ શાક। બાફિયા વગર આ મિક્સ શાક એટલું સરસ ટેસ્ટી બને છે કે તમે ઉનાળાની સાંજે એકવાર બનાવશો તો ચોક્કસ રોટલી ખૂટી પડશે। તો આ શાક બનાવવા માટે મેં ગુવારના મોટા કટકા કરી લીધા છે, રીંગણને છાલ ઉતારી અને મોટી ચીર કરી લીધી છે, થોડો ફ્લાવર કટ કરી લીધું છે, વટાણા ફોલ્યા છે અને સાથે બટેકાને પણ છાલ ઉતારી અને ચિપ્સ કરી લીધી છે। તો હવે આ બધી વસ્તુને ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા મૂકીશું અને સૌપ્રથમ આપણે રીંગણાને એમાં ફ્રાય કરી લઈશું। રીંગણા કાળા પડી જતા હોય છે માટે એને સૌથી પહેલાં ફ્રાય કરી લેવા। હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખી અને એને 2 થી 3 મિનિટ માટે ફ્રાય કરી લઈશું। આ શાક આપણે કુકરમાં નહીં બનાવીએ, એમનેમ તપેલામાં જ ફ્રાય કરી અને બનાવશું। આપણા રીંગણાનો કલર થોડો ચેન્જ થાય અને સારા એવા સોફ્ટ થઈ જાય ત્યારબાદ આપણે એને ઝારાની મદદથી કાઢી લઈશું। અહીં મેં જેટલા વેજીટેબલ લીધા છે એના સિવાયના કોઈ પણ ફ્રાય કરી શકાતા હોય એ વેજીટેબલ તમે આ શાક માટે લઈ શકો છો। અને હવે આપણે બટેકાની છાલ ઉતારી અને ચિપ્સ કરી છે તેને ફ્રાય કરવા માટે લઈ લઈશું। બટેકાની ચિપ્સ આપણી ફ્રાય થાય છે ત્યાં સુધીમાં આપણે અડધો કપ જેટલા કાચા સિંગદાણાનો પાવડર કરી લઈશું। મિક્સર જારમાં એનો કોર્સલી પાવડર બનાવી લેવાનો છે। તમે આને ખાંડની દસ્તાની મદદથી ખાંડી પણ શકો છો। અત્યારે હવે એને સાઈડમાં રાખી દઈશું અને આપણી બટેકાની ચિપ્સ છે એ પણ સરસ ફ્રાય થઈ ગઈ છે તો એને પણ ઝારાની મદદથી તેલ નિતારી અને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું। અને જે આપણે ગુવાર લીધો છે એને પણ ફ્રાય કરવા માટે તપેલામાં એડ કરી દઈશું। અહીં તમે તમારા પસંદનું શાકભાજી વધુ કે ઓછું પ્રમાણમાં લઈ શકો છો અને જે શાક ના હોય એને સ્કીપ પણ કરી શકો છો। તો ગુવાર પણ આપણો સરસ ફ્રાય થઈ ગયો છે। હવે આપણે ફ્લાવરને ફ્રાય કરવા માટે લઈ લઈએ। અહીં મેં ફ્લાવરને સારા પાણીથી ધોઈ અને ત્યારબાદ કપડાની મદદથી ક્લીન કરી અને લીધું હતું। અને એ જ રીતે હવે આપણે વટાણાને પણ ફ્રાય કરી લઈશું। બધા જ શાકભાજીને ફ્રાય કરતાં 2 મિનિટ જેટલો ટાઈમ લાગશે। તો અહીં તમે જોઈ શકો છો કે બધું જ શાક સરસ ફ્રાય થઈ ગયું છે। તો હવે આપણે એને વઘાર માટે લઈ લઈએ। હવે આપણે 3 મોટી ચમચી જેટલું તેલ તપેલામાં એડ કરી દઈશું। તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું અને સાથે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું અને સાથે થોડી હળદર અને જીરું પાવડરને પણ તેલમાં જ એડ કરી દઈશું એટલે વઘાર એકદમ સરસ આપણો બેસી જાય। થોડા ખડા મસાલા લીધા છે તેને પણ એડ કરી દઈશું। હવે આદુ, મરચાં, લસણ અને લીમડો લીધો છે એને પણ વઘારમાં એડ કરી દઈશું। ગેસની ફ્લેમ અત્યારે સ્લો રાખીશું એટલે વઘાર આપણો બળે નહીં અને 15 થી 20 સેકન્ડ માટે આ બધી વસ્તુને તેલમાં જ આપણે થોડું ફ્રાય થવા દઈશું। 2 મીડિયમ સાઇઝની ડુંગળીની મિક્સર જારમાં ગ્રેવી કરી લીધી હતી એ આપણે અત્યારે એડ કરી દઈશું અને એને પણ વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું। હવે ડુંગળી આપણી સરસ સોતે થઈ જાય ત્યાં સુધી એને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર કૂક થવા દઈશું। અહીં આપણે વઘારમાં લસણને કટ કરીને અને સાથે લસણની ચટણી પાવડર સાથે પેસ્ટ કરીને એડ કરી છે જેનો ટેસ્ટ શાકમાં બહુ જ સરસ આવશે। તો ડુંગળી આપણી સરસ સોતે થઈ જાય, તેલ છૂટું પડી જાય ત્યારબાદ 3 મીડિયમ સાઇઝના ટમેટાની પ્યોરી કરી લીધી છે તે એડ કરી દઈશું। ટમેટાં લાલ હોય એવા લેવા। જો ટમેટાં તમારા લાલ ના હોય તો એમાં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી અને ત્યારબાદ એની મિક્સર જારમાં પ્યોરી કરી લેવી એટલે શાકનો કલર એકદમ સરસ આવશે। હવે 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ શાક ચડી ગયું છે। તો આપણે જે વેજીટેબલ ફ્રાય કરીને રાખ્યા હતા એ હવે તપેલામાં એડ કરી દઈશું। ગ્રેવી સરસ કૂક થઈ જાય ત્યારબાદ જ બધા વેજીટેબલને શાકમાં એડ કરી દેવા। હવે ગેસની ફ્લેમ સ્લો રાખી બધી વસ્તુને મિક્સ કરી દેવું અને સાથે આપણે જે સિંગદાણાનો પાવડર બનાવીને રાખ્યો હતો એ પણ શાકમાં એડ કરી દઈશું। સિંગદાણાનો આ રીતે પાવડર બનાવી અને શાકમાં એડ કરવાથી શાકનો રસો એકદમ ઘટ બને છે। આ શાક તમને ખીચડી કે જીરા રાઈસ સાથે ખાવાની ખૂબ જ મજા આવશે। બધી વસ્તુને હવે મિક્સ કરી દઈશું। આપણે જે સ્પાઇસીસ પહેલાં તેલમાં એડ કર્યા હતા તે તમે ના કર્યા હોય તો અત્યારે પણ એડ કરી શકો છો। હવે શાકમાં થોડો રસો બનાવવા માટે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને ફરીથી મિક્સ કરી અને થોડીવાર કૂક થવા દઈશું।
હવે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. શાકનો ટેસ્ટ ખાટો મીઠો આવે એના માટે અડધા લીંબુનો રસ એડ કરીશું અને સાથે લીંબુના રસને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. શાકના કલર માટે 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું અને 2 થી 3 મિનિટ માટે એને કૂક કરી લઈશું. ત્યારબાદ છેલ્લે લીલી સમારેલી કોથમીર એડ કરી અને શાકને ગરમ ગરમ સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારા ગુજરાતી પ્રસંગમાં બનતું બાફિયા વગરનું આ મિક્સ શાકની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી ઇટ હેલ્ધી, કુક હેલ્ધી.